નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આપની સામે આવવાનો મોકો મળ્યો। આ લોકડાઉનની પરિસ્થિતિમાં આપણે ઘરે અભ્યાસ કરી શકીએ એ માટેનો ફરી અમારો એક પ્રયત્ન છે। આશા રાખીએ કે આપ સૌને અગાઉનું લેક્ચર ગમ્યું હશે। આજે આપણે સેમ 3 માં નવા આવનાર વિદ્યાર્થીઓને હું કમ્પલસરી અંગ્રેજીના સિલેબસથી વાકેફ કરાવીશ। તો સેમ 3 માં કમ્પલસરીમાં આપણે નવા અભ્યાસક્રમ પ્રમાણે તમારું પેપર 35 ગુણનું રહેશે, જેનો સિલેબસ એટલે કે અભ્યાસક્રમ એ આ મુજબ છે। તો આપણે સેમ 3 અંગ્રેજીનો થોડો સિલેબસ સમજીશું। પુસ્તકનું નામ છે તમારું ગ્લિમ્પ્સીસ ઓફ લાઈફ। એમાં પ્રથમ યુનિટમાં તમારે લેશન ભણવાના આવશે। પ્રથમ યુનિટમાં યુનિવર્સિટીની અંદર તમારો પ્રશ્ન પહેલો રહેશે। આ પ્રશ્નમાં કુલ 5 પાર્ટ આપેલા છે। આ પાંચમાંથી કોઈ પણ 2 પાર્ટ જનરલ પ્રશ્ન તરીકે પૂછાશે। એમાં પહેલું લેશન છે ધ ગિફ્ટ ઓફ ધ મેજાઈ। એના લેખક છે ઓ હેનરી। લેશન નંબર 2 નામ ધ ચાઇલ્ડ। એના લેખક છે પ્રેમચંદ। લેશન નંબર 3 ધ લાસ્ટ સાલ્વેશન। એના લેખક છે આરપી સિસોદિયા। લેશન નંબર 4 આઈ પ્રિપેર ટુ ગો ટુ કોઇમ્બતુર। એના લેખક છે કસ્તુરી શ્રીનિવાસન। અને છેલ્લું લેશન નંબર 5 સ્લિપ ઓફ ધ ટંગ, જેના લેખક છે એફ.ઈ.બી. ગ્રે। આ લેશનમાંથી એક પ્રશ્ન તમારો જનરલ રહેશે અને પ્રશ્ન નંબર 2 માં આપેલા 5 લેશનમાંથી ટૂંકા પ્રશ્નો પૂછાશે। દરેક પ્રશ્નના 2 ગુણ રહેશે। એમ તમારે 5 પ્રશ્નો પૂછાશે, જેનો કુલ ગુણભાર 10 ગુણનો રહેશે। એના પછી આવશે યુનિટ 2 વોકેબ્યુલરી। એમાં તમારે એક વાક્ય આપેલું છે અને વાક્યના આધારે એમાંથી તમારે શબ્દો શોધી અને બનાવવાનું રહેશે। એના પછી છે યુનિટ 3। યુનિટ 3 ની અંદર સંપૂર્ણ ગ્રામર। એમાં કુલ 3 ટોપિક રહેશે, જેમાં પ્રથમ ચેન્જ ધ વોઇસ, એક્ટિવ પેસિવ વોઇસ વિશેનો વિસ્તૃત અભ્યાસ કરવાનો છે। યુનિટ 2 માં મોડલ ઓક્સિલરી, તમે આગળ શીખી ગયા છો કેન, કુડ, મે, માઇટ, એ બધાનો સમાવેશ મોડલ ઓક્સિલરીમાં થશે। અને યુનિટ 3 માં એડજેક્ટિવ એડવર્બનો સમાવેશ થશે। આ તમારો ગ્રામર બેઝ પ્રશ્ન રહેશે, જેના કુલ ગુણ 10 રહેશે। આ ત્રણેય ટોપિકમાંથી ચેન્જ વોઇસમાં તમારે વાક્ય બનાવવાના, મોડલ ઓક્સિલરી અને એડજેક્ટિવની 3 ને 3 6 ગુણની ખાલી જગ્યા આવશે અને ઉપર ચેન્જ ધ વોઇસ 4 ગુણના વાક્યો આવશે। એમ 4 3 3 એમ કરી 10 ગુણનો આ પ્રશ્ન રહેશે। યુનિટ નંબર 4 સંપૂર્ણ લેટર રાઇટિંગમાં આવશે। યુનિવર્સિટીમાં તમારે 6 ગુણનો લેટર રાઇટિંગ લખવાનો આવશે। પત્ર લેખનના પ્રકારમાં 5 પ્રકારના પત્રો છે। 5માંથી એક પ્રકારનો પત્ર આપણે લખવાનો રહેશે। એમાં પ્રથમ છે પર્સનલ રાઇટિંગ, કોમ્પ્લિમેન્ટરી, રિક્વેસ્ટ, રિગ્રેટ અને ઇન્વિટેશન। આ 5 પ્રકાર છે। 5માંથી એક પ્રકારનો પત્ર આવે એટલે સ્વાભાવિક રીતે આપણે 5 પ્રકારના પત્રોનો અભ્યાસ કરવો પડશે। આ રીતે તમારે સેમ 3 ની અંદર સંપૂર્ણ કમ્પલસરી ઇંગ્લિશનો અભ્યાસ આવી જશે। ધન્યવાદ। તમને સિલેબસમાં ખ્યાલ આવ્યો છે।